હેલો ફ્રેન્ડ્સ, તમે અમારી ચેનલને પહેલી વખત જોતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ત્યાર બાજુમાં બેલ આવશે, તેના પર ક્લિક કરવાથી અમારા આવનારા વિડીયોની માહિતી તમને એક નોટિફિકેશન બેલ દ્વારા મળતી રહેશે અને સવારે 8 વાગે અમારા ડેઇલી વિડીયોની તમને માહિતી મળશે. આજે જોવાનું છે જીકે શોર્ટકટ ટ્રીક. ભારતની વિશ્વ સુંદરીઓ નામ યાદ રાખવાની શોર્ટકટ ટ્રીક. જે આપણે વિશ્વ સુંદરીઓનો એવોર્ડ મળે છે ત્યારે અત્યાર સુધીમાં ભારતમાં જે રાજા થયો ત્યાર પછી અત્યાર સુધીમાં કોણ કોણ વિશ્વ સુંદરી બની છે તેને નામ યાદ રાખવાની શોર્ટકટ ટ્રીક. એવી રીતના પણ પૂછે કે ભારતની અત્યાર સુધીમાં કેટલી વિશ્વ સુંદરી બની ગયેલી છે, તો જવાબ આવશે 6. કેટલી વિશ્વ સુંદરી? 6. અને છેલ્લે કોણ બનેલું છે તો માનુષી છિલ્લર. અને માનું પહેલું અને છેલ્લું બહુ જ વખત પૂછાય છે. તો ભારતની વિશ્વ સુંદરીઓમાં પ્રથમ કોણ બની હતી તો રીટા ફારીગા. અને તેમણે શોર્ટકટ ટ્રીક આપણે જોઈએ કઈ રીતના બનેલી છે. તો જીકે શોર્ટકટ ટ્રીક શું છે તો RADUPM, રાડુ PM. શું છે? રાડુ PM. તેને શોર્ટકટ ટ્રીક યાદ રાખેલી છે આપણે. તો R એટલે શું છે? R એટલે રીટા ફારિયા. ક્યારે બની છે? 1966માં. ક્યારે છે? 1966માં પહેલી વખત સૌપ્રથમ ભારતની વિશ્વ સુંદરી બનેલી છે. કોણ છે? રીટા ફારિયા. ત્યાર પછી બીજા નંબરની કોણ છે? બીજા નંબર છે ઐશ્વર્યા રાય છે. ઐશ્વર્યા રાય ક્યારે બની છે? 1994. ક્યારે? 1994ની અંદર. ત્યાર પછી ત્રીજા નંબરનું છે. કોણ ત્રીજા નંબર છે? ડાયના હેડન છે. ડાયના હેડન ક્યારે બની છે? 1997. ક્યારે? 1997ની અંદર. ત્યાર પછી યુ એટલે યુક્તા મુખી. ક્યારે બની છે યુક્તા મુખી? 1999. ક્યારે? 1999ની અંદર. ત્યાર પછી 5 નંબર છે P એટલે પ્રિયંકા ચોપડા. ક્યારે બની છે? 2000ની અંદર. ક્યારે? 2000માં પ્રિયંકા ચોપડા. અને છેલ્લે 6 નંબર આવશે. શું છે? છેલ્લે 6 નંબરનું PM એટલે માનુષી છિલ્લર. શું છે? માનુષી છિલ્લર. ક્યારે બની છે? 2017ની અંદર ભારતની વિશ્વ સુંદરી બનેલી છે. ટોટલ વિશ્વ સુંદરી કેટલી બની છે તો 6 વિશ્વ સુંદરી બની છે. પ્રથમ કોણ હતું? પ્રથમ રીટા ફારિયા. અને છેલ્લે કોણ છે? માનુષી છિલ્લર. શું છે? માનુષી તમે યાદ રાખશો એટલે તમને બધું યાદ રહી શકે છે. તો કેવો લાગ્યો મિત્રો તમને અમારા વિડીયો? ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ખુશ રહો મિત્રો. આ તો સાફ સફાઈ રાખવી, સ્વચ્છ ભારત. જય હિન્દ, વંદે